નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 નું જે પ્રથમ ચેપ્ટર છે એમાં આગળ ભણીએ. આપણે મેઇન પોઈન્ટ છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. આના વિશે અભ્યાસ કરતા હતા. એમાંના 4 પોઈન્ટ આપણે જોઈ ગયા: પુરાતત્વીય, ઐતિહાસિક, જ્વાલાયક જે સ્થળો છે એ, ધાર્મિક સ્થળો છે તે, આ બધા જને આપણે જોઈ ગયા. હવે એની અંદર આવે છે ઉત્સવો. એના વિશે આજે આપણે વાત કરવાની છે. સાથોસાથ જૈન અને બૌદ્ધ ધર્મના જે સ્થળો છે એમના વિશે આપણે વાત કરવાની છે. એમની અંદર ઉત્સવની અંદર સૌથી પહેલી વાત કરીએ પોળો. પોળો શબ્દ સાંભળતાની સાથે થશે કે પોળો મતલબ શું? તો પોળો છે એ સાબરકાંઠા જિલ્લામાં આવેલું જે વિજયનગર ગામ છે. આ વિજયનગર ગામમાં જે જંગલો આવેલા છે ત્યાં એક પોળો જે છે એ કહેવાય છે. બરાબર. આ વિજયનગર ગામની આસપાસ લગભગ 16મી સદી છે. એ 16મી સદીની જે રાજાઓ હતા એ રાજાઓ અહીં વિકાસ કર્યો હતો. મતલબ એ રાજાઓ દ્વારા અહીંયા જે છે એ પુરાતત્વીય જે અવશેષો મળે છે તેના ઉપરથી ખ્યાલ આવે છે. ત્યારબાદ આ સમય જતા ખંડેર જેવું થવા લાગે છે. ખંડેરમાં જે પરિણમે છે, પરંતુ જે ગુજરાત સરકારે એમના સાંસ્કૃતિક વિકાસ ક્ષેત્રે એમના આ ઉત્સવ મતલબ પોળો ઉત્સવ ઉજવવાનું નક્કી થાય છે અને એમના જ કારણે એ પ્રવાસન જે સ્થળ તરીકે એમની નામના વધે અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ એમનો વારસો જળવાય. ત્યારબાદ કાંકરિયા કાર્નિવલ. કાંકરિયા કાર્નિવલ છે, કાંકરિયા તળાવ આપણે જાણીએ છીએ કે અમદાવાદમાં આવેલું છે. બરાબર. આ અમદાવાદમાં આવેલું કાંકરિયા કાર્નિવલ મતલબ કાંકરિયા તળાવની આસપાસ એક થીમ આધારિત ઉત્સવ ઉજવવામાં આવે છે. આ થીમ આધારિત ઉત્સવ ઉજવવામાં આવે છે એટલે એમને કાંકરિયા કાર્નિવલ કહે છે. ત્યારબાદ પતંગોત્સવ. એ પણ તમને ખ્યાલ છે કે અમદાવાદમાં જ ઉજવાય છે, જે આંતરરાષ્ટ્રીય લેવલે આ પતંગોત્સવ ઉજવવામાં આવે છે. આજકાલ તો ખૂબ ત્યાં વિકાસ થયેલો જોવા મળે છે. તો આ પતંગોત્સવ છે એ પણ એક ઉત્સવ તરીકે ઉજવીએ છીએ. ત્યારબાદ રણોત્સવ. રણોત્સવને જોવા જઈએ તો કે એ કચ્છ જિલ્લાની અંદર ઉજવવામાં આવે છે. જે ઉત્તર કચ્છનો ભાગ છે, સફેદ રણ છે, તો ત્યાં આ રણોત્સવ ઉજવવામાં આવે છે. ત્રિદિવસીય મતલબ 3 દિવસ સુધી આ ઉત્સવ છે એ રણ ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્યારબાદ ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ. આ ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ છે એ મોઢેરાની અંદર ઉજવવામાં આવે છે. ત્યારબાદ તાનારીરી. જે સંગીત ક્ષેત્રે મહત્વનું યોગદાન જે બે બહેનોનું હતું એ તાનારીરી ઉત્સવ છે એ પણ ઉજવવામાં આવે છે. જે તાનારીરી ઉત્સવ છે એ વડનગરમાં ઉજવવામાં આવે છે. બરાબર. તો આ થયા આપણા ઉત્સવો: પોળો, કાંકરિયા કાર્નિવલ, પતંગોત્સવ, રણોત્સવ, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ અને તાનારીરી. ક્યાં ઉજવાય છે અથવા તો નામ આપેલું હોય અને કીધું હોય કે આ વિજયનગરમાં કયો ઉત્સવ ઉજવવામાં આવે છે તો એ પોળો છે. તો આવી રીતે બંનેમાંથી કોઈ પણ પ્રશ્ન કરે તો એ આપણે સરળતાથી જવાબ આપી શકીએ છીએ. ત્યારબાદ બીજો મહત્વનો આની અંદર જ પોઈન્ટ છે જૈન અને બૌદ્ધના જે સ્થળો છે એમના વિશે વાત કરીએ. તારંગા જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, જ્યાં બૌદ્ધ અને જૈન ધર્મના સ્થાપત્યો જોવા મળે છે. તળાજા જે ભાવનગર નજીક આવેલું છે, તો આ ભાવનગર નજીક આવેલા સ્થળ પર પણ ઘણું બધું જે છે એ જૈન ધર્મનું જોવા મળે છે. ત્યારબાદ વડનગર જે ઉત્તર ગુજરાતમાં આવેલું છે, તો ત્યાં પણ આમના જે સ્થાપત્યો છે એ જોવા મળે છે. જૂનાગઢની અંદર આપણે જોઈએ છીએ કે બૌદ્ધ ધર્મની ગુફાઓ આવેલી છે, સ્તૂપો આવેલા છે. આ પણ અહીંયા છે એ જૈન અને બૌદ્ધ ધર્મના જોવા મળે છે. ઢાક જે છે એ રાજકોટ જિલ્લામાં આવેલું છે. સાથોસાથ ઢાક છે એ રાજકોટ જિલ્લાના ઉપલેટા જે છે એમની નજીક જે બૌદ્ધ અને જૈન ધર્મના સ્થાપત્યો અને સ્તૂપો જોવા મળે છે. શામળાજીમાં પણ તેના જ સ્થાપત્યો અને સ્તૂપો જોવા મળે છે. આ સાથે આપણે અહીં આ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે એમનો પોઈન્ટ પૂર્ણ કરીએ છીએ. સાથો
જે પેજ છે એ સંપૂર્ણ પેજમાં કયો ઉત્સવ ક્યારે ઉજવાય છે અથવા તો એમના નામ સાથે આપેલું છે આમની અંદરથી પાકું કરવું એક વિકલ્પમાં અથવા ખાલી જગ્યામાં અથવા જોડકામાં કોઈ પણમાં આ પ્રશ્ન પૂછાય જ છે એટલે અવશ્ય પાકું કરવું બરાબર છે અને સાથોસાથ દરેકના નામ છે એ